हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आजना विडियो में आपणे जोईशुं मित्रों जी शाळा एप्लिकेशन नो उपयोग कॉम्प्यूटर के लैपटॉप ની અંદર કઈ રીતે કરી શકાય એ આપણે આજના વિડિયોમાં જોઈશું મિત્રો। અગાઉના વિડિયોમાં તમે જોયું મિત્રો મોબાઈલમાં આ એપ્લિકેશનનો ઉપયોગ કઈ રીતે કરાય, એને કઈ રીતે યુઝ કરાય, કઈ રીતે રજિસ્ટ્રેશન કરાય એ તમામ વિગત આપણે અગાઉના વિડિયોમાં જોઈ છે મિત્રો। જો એ વિડિયો તમે ના જોયો હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરી તમે એ વિડિયો જોઈ શકો છો। હવે જોઈએ આપણે जी शाला एप्लिकेशन वेब पोर्टल पर कई रीते एनो यूज करवो। ए पहला जो तमे मारी चैनल सब्सक्राइब ना करी होय मित्रों तो सब्सक्राइब बटन पर क्लिक करी सब्सक्राइब करवी, त्यारबाद बेल आइकॉन पर क्लिक करी ऑल नोटिफिकेशन ऑन करवा जेथी मारा लेटेस्ट विडियोना नोटिफिकेशन तमने मळता रहे। जोईए हवे आगळनी प्रोसेस। ए माटे तमारे एसएसए नी जे वेबसाइट छे आपणी ssgujarat.org ए आपणे ओपन करवानी छे। अहींया नीचे तमे जी शाळानो जे लोगो छे आपणो ए ओपन करवानो छे। एना पर क्लिक करशो एटले आपणी जी शाळानी जे वेब पोर्टल छे ए ओपन थशे। एना पर आपणे क्लिक करीए। मित्रों आ एप्लिकेशन खूब ज सरस छे, दरेक विद्यार्थीओए आ इंस्टॉल करवी जोईए। जे सरकारी शाळा अने ग्रांटेड शाळामां भणे छे 1 થી 12 ना तमाम विद्यार्थीओए अहींया आपणे अगाऊ रजिस्ट्रेशन करेलुं छे एटले आपणे अहींया मोबाइल नंबर, पासवर्ड અને કેપ્ચા નાખી આપણી ભૂમિકા પસંદ કરી અને આપણે લોગિન થઈશું। અહીંયા જો રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો સાઇન અપ પર ક્લિક કરી તમે રજિસ્ટ્રેશન કરી શકો છો મિત્રો। એની વિગત માટે ઉપર આઈ બટન પર ક્લિક કરી વિડિયો જોઈ શકો છો મિત્રો। અહીંયા આપણી વિગત એન્ટર કરી છે, ત્યારબાદ અહીંયા લોગિન પર આપણે ક્લિક કરીએ છીએ। અહીંયા તમે જોઈ શકો છો મિત્રો એક જ મોબાઈલ નંબરથી 2 બાળકો રજિસ્ટર છે। અહીંયા ए विडियो तमारे जोवो होय कई रीते 2 बाळको रजिस्ट्रेशन करवुं तो आई बटन पर क्लिक करी ए विडियो पण तमे जोई शकशो मित्रों। एक ज फेमिली में 1, 2 के 3 बाळको भणता होय एक सरकारी शाळामां अने आ रीते रजिस्ट्रेशन करवुं होय एक ज मोबाइल नंबरथी तो करी शके छे। अहींया आपणे जोईए आ ध्रुपलनी जे प्रोफाइल छे एना पर क्लिक करी आपणे लॉगिन थईए। हवे अहींया तमे जोई शको छो धोरण 4 ની જે ધ્રુપલ બાળક છે વિદ્યાર્થીની એની પ્રોફાઇલમાં આપણે લોગિન થઈ ગયા છીએ મિત્રો। હવે અહીંયા અલગ અલગ જે ધોરણ 4 ના વિષયો છે અહીંયા આપેલા છે મિત્રો। કોઈ પણ વિષય આપણે જ્યારે જોવો હોય કોઈ પાઠ તો એ વિષય પર ક્લિક કરી એ પાઠ આપણે જોઈ શકીએ છીએ। અહીંયા અંગ્રેજી પર આપણે ક્લિક કર્યું છે, ત્યારબાદ અહીંયા જે એનો ફર્સ્ટ લેસન છે એના પર આપણે પસંદ કરો પર ક્લિક કરીએ છીએ। હવે આપણે આનો વિડિયો જોવો હોય તો અહીંયા વિડિયો પર આપણે ક્લિક કરીશું। તમે જોઈ શકો છો મિત્રો jump, clap your hands। અહીંયાથી આપણે મેક્સિમાઇઝ પણ આપણે કરી શકીએ છીએ મિત્રો। તમે જોઈ શકો છો આ રીતે show your teeth, અને આપણે ક્લોઝ કરીએ। અહીંયા અલગ અલગ ઓપ્શન આપેલા છે ઈ રિસોર્સિસ, શબ્દ સંગ્રહ અને પ્રવૃત્તિઓ। અહીંયા મૂલ્યાંકન પણ આપેલું છે મિત્રો, અત્યારે અવેલેબલ નથી, જ્યારે આવે ત્યારે બાળક પોતાનું સ્વ મૂલ્યાંકન જાતે જ આપી શકશે। અહીંયા ઈ રિસોર્સિસ પર એ જ રીતે આવશે। અહીંયા આપણે જોઈએ અહીંયા ઈ રિસોર્સિસ પર આપણે ક્લિક કરીએ તો મિત્રો જે પાઠનું કન્ટેન્ટ છે એ આપણે પીડીએફ સ્વરૂપે આપણે જોઈ શકશું। અહીંયા તમે જોઈ શકો છો પીડીએફ ડાઉનલોડ કરી પણ શકો છો મિત્રો। અહીંયાથી ડાઉનલોડ અને પ્રિન્ટ પણ આપણે કરી શકીએ છીએ પાઠની। હવે અહીંયા શબ્દ સંગ્રહ પર આપણે ક્લિક કરી જે પાઠના શબ્દો હોય એ ડિફિકલ્ટ શબ્દો અહીંયા આપેલા હશે, અત્યારે અવેલેબલ નથી, જ્યારે આવે ત્યારે અહીંયાથી જોઈ શકશો મિત્રો। હવે અહીંયા પ્રવૃત્તિઓ પર આપણે ક્લિક કરીએ। અહીંયા જે પાઠના લેસન પ્રમાણેની અલગ અલગ પ્રવૃત્તિઓ આપેલી છે, આપણે પ્રવૃત્તિ 1 પર ક્લિક કરીએ। અહીંયા તમે જોઈ શકો છો આઈ બ્લેન્ક વિથ માય ઇયર, તો કાન શું કામ કરે છે તો એ અહીંયાથી આપણે નીચે ઓપ્શન આપેલા છે, અહીંયાથી ડ્રેગ એન્ડ ડ્રોપ આપણે કરીશું। તમે જોઈ શકો છો મિત્રો આ રીતે એની પ્રવૃત્તિ કરવાની રહેશે। તો ખૂબ જ સરસ વેબ પોર્ટલ પર બનાવેલું છે એપ્લિકેશન। આ એપ્લિકેશનનો ઉપયોગ ખૂબ કરવો વિદ્યાર્થીઓએ। તો મિત્રો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। થેન્ક્સ ફોર વોચિંગ।